હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં। આજે અમે આપણા માટે લઈને આવ્યા છે કેળા ખાવાથી થતા ફાયદાઓ। કેળું એ એવું ફળ છે જે નાનાથી મોટા બધાને અતિ પ્રિય હોય છે। કેળામાં વિટામિન B6 વધુ હોય છે, જેથી તેને ખાવાથી યાદશક્તિ વધે છે। કેળામાં વિટામિન E હોય છે, જેથી તેને ખાવાથી ત્વચા તેજસ્વી બને છે અને ચહેરાની કરચલી દૂર થાય છે। કેળામાં આયર્ન ભરપૂર માત્રામાં હોય છે, જેથી તેને ખાવાથી લોહીની કમી દૂર થાય છે। કાચા કેળામાં ભરપૂર એન્ટીઓક્સિડન્ટ હોય છે, જેથી તેને ખાવાથી હૃદય બીમારીમાં રાહત મળે છે। કેળામાં વિટામિન C હોય છે, જેથી તેને ખાવાથી અશક્તિ દૂર થાય છે। કેળામાં કેલ્શિયમ હોય છે, જેથી તેને રોજ ખાવાથી હાડકાં મજબૂત રહે છે। કેળામાં વિટામિન B6 વધુ હોય છે, મહિલાઓને માસિકમાં થતી પીડામાં રાહત આપે છે।